વાણ પણ હવે ભાંગને આવી મેઘલી અંધારી રાતનો ગજરો બની ગયેલો બાપ અને હવે સમયની માલમાં રાતના 12-1 ટેમે કાળિયો ભીલ નિંદ્રાને આધીન બન્યો છે અને મારી વિષ ઉજાળી ચામુંડાએ જઈને જગાડ્યો બાપ જાગ જાગ મારા કાળિયા તન સામુંડા જગાડું ઝડપ દઈ અને કાળિયો જાગીને એટલું કીધું કોણ છે કાળિયા અમીર આહિરના આંગણે રાતના 1-1.5 સમયે બીજું કોણ હોય બાપ હું તારા બાપ જહાભીલની દેવ માતા સામુંડા આવી છું મારી રાતના 1-1.5 વાગે મને સગાડવાનું કારણ કે કાળિયા તું કાલ આવી અને મારા સિંધુરિયા થાપાની પાસે બેઠો બેઠો રોતો તો ને કે મારે માયા નહીં મિલકત નહીં ગામ નહીં ગ્રાહ નહીં હું કાળિયો એકલો છું તો ઉઠ બાપ હું સામુંડા તને ધનવાન બનાવું હે તને મિલકતવાન બનાવું કે પણ મારી ક્યાં જાવ કે મત દરિયાના કાંઠે જા અને દરિયાના બેટની માલી પર નજર કરી વિલાયતનો અંગ્રેજ સરકારનો વાણ નીકળે છે જા જા એ વાણ લૂંટવાનું હું તને સામુંડા કહું છું બાપ પણ મારી દરિયાના બેટની માલી પર વાણ નીકળે ને હું કાંઠે ઉભો રહું તો એ વાણ કાંઈ એમ થોડુંક લૂંટાય કે સાંભળ કાળિયા હમી રાહી રહ્યો ને એ મારા જહાભીલનો પરમ મિત્ર હતો ને એના ઘરે જે મારો જહોબીલ જે પછેડીની માથે મને સામુંડને જમાડતો ની પછેડી એના પટારામાં પડી છે જયની આહીરને જગાડ અને એના પટારાની માલિપાથી જે મારા નામની પછેડી છે એની પછેડીને બહાર કાઢ મારી પછી પછેડીને હું શું કરું કે હા ભળવા એ પછેડીને લઈ જઈ અને જે કાળા પથ્થરની ઊંચામાં ઊંચી ભેખડ છે ને એ ભેખડની માથે સડીને પછેડીને આમ ખોલીને દરિયાની માલમાં ઘા કરી દે પછી કાળિયા જગતની માલપા જો તારે મને જહાની ચામુંડને જોવી હોય ને તો બે આંખોને બંધ કરીને 3 વાર મને ચામુંડનું નામ મારું નામ લઈ અને પથ્થરની ભેખડી ઉપરથી જે પાણીની માથે પછેડી પડી હોય ને પછેડીની માથે ધૂપ કાળિયો કે મારી સામુંડા તું ગાંડી બની મારા બાપની દેવી આજ તું ભાન ભૂલી ગઈ મારી 4.5 મણની આ વજ્ર જેવી કાયા અને પાણીમાં પછેડી તો કદાચ માથે આમ તરે પણ હું ત્યાંથી ધૂબકો મારું તો દરિયાના તળિયે વ્યો જાઉં મગરમચ્છ મને ખાઈ જાય પછી મૂળ તો તારે એટલું જ છે ને કે હું 100 નું નામ ભૂહી નાખું કાળિયા દુનિયામાં મારા બની જાય ને બાપ એકવાર મારો બની તો જા જગતમાં હું ચામુંડા તને એકવાર દુનિયા દેખાડું હું ચામુંડા હું સૌ મારો વિશ્વાસ રાખી અને કાળા પથ્થરની ભેખડી માથેથી ધુબકો માર અને જેવો જઈ અને પછેડીની માથે આમ તારા પગ અડે ને આકાશમાં વિજ્ઞાનના બનાવેલા પ્લેન ઉડે
ત્રિલોકના નાથે બનાવેલા બે પાંખો વાળા પક્ષી ઉડે, પણ એકવાર મારા જહાની પછેડીની માથે જઈને તારું ઊભો રહે અને જો 400 ગૌના દરિયાની માલિપા પછેડીનો ઉડાડું તો તારી સામુંડા લઈને આવા. મારી ચામુંડાનો પરિવાર કાળિયા ભીલના કોલે બધાના એ જય જય માતા મુંડમાં ઓટડામાં કાળિયા ભીલની એક ચીઠીમાં રખવાલી મારી દરિયામાં તેલાની અરે મારા દીકરા અરે મારા બાલુડા અરે મારા કાળિયા રોતો તાનો રે દરિયાના કાંઠાની માથે માં ચામુંડાના કહેવા પ્રમાણે આવી અને પોતાના બાપની પછેડી હતી માતાજીનું નામ લઈને ખોલીને પથેરીને પાણીની માથે નાખી. પણ જેના હૃદયની માલિપા થડાક ઉથડાક થડાક ઉથડાક થડાક ઉથડાક અશોકભાઈ મોત કોઈ નો ગમે હો. માતાજી ચામુંડા એ કાળા પથ્થરની ભેખડી માથે આવીને કાળિયાને ખંભે હાથ મૂકીને એટલું કીધું શું મૂંઝાણ કુંજડીઓ કિલોલ કરતી દરિયાના બેટની માથે પાંખોનો તાર કરીને ક્રાવ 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 કરતી ઉડે. થોડીક વાર કાળિયો બી એની સામે જોવે, પાછું પાણીમાં જોવે ને ત્યાં થડાક ઉથડાક. માતા સાઉન્ડ કે મારો બની જા પકડી નાખ્યો. હા, પોતે તો નો મોત કોઈ નો વાલો હોય, એને એમ થઈ ગયું કે આને વિશ્વાસ બેહારો. માતાજી સામુંડા એમ કે માલિપા નાખ્યો, પણ જેવા પછાડીની માથે આમ બે પગ આવ્યા ને ખોપ્યા ને ત્યાં તો ખરાર ખરાર કરાર કરાર જહા ભીલની પછેડી દેજી દરિયાના બેટની માથે મારી ચામુંડા લઈને વઈ જાય બા.
ગઈ ચારે બાજુ નજર કરીને આ નગરો કાળો મણસર પાણી દેખાય અને વિલાયતના વાણ આમ નીકળ્યા અને કાળિયા ભીલે કોટડાની સામે આમ નજર કરીને એટલું કીધું કે હે માં મારી ચામુંડા દેવ આની વાડીમાં હજારો વાણ આવે ને હજારો વાણ વિયા જાય તે મને વિલાયતનું વાણ લૂંટવાનું કીધું પણ આની માલીમાં વિલાયતનું વાણ કહ્યું મને કાળિયાને કેમ ખબર પડે અને ત્યારે મારી વેશ બુધાણી ચામુંડાઈ કેબી અવાજ કર્યો કાળિયા તારે જો વિલાયતનું વાણ ઓળખવું હોય ને તો વાણની માલિકા હટ કેતા એક એક વાવટો બાંધેલો હોય વાણમાં એક એક નેજો હોય જેટલા વાણ નીકળે એના નેજાની માથે નજર કર જે વાણની માથે કાળી દેવ સકલી બનીને હું બેઠી હોય ને ઈ વાણ વિલાયતનું હું તને સામુંડા દેખાડું કદાચ વાણના હઠની માથે કાળી દેવ સકલી બનીને બેહી જા અત્યારે તો પછડીની માથે સૌ હવે પણ તારી માથે વિશ્વાસ દંડ બેહી ગયો છે પણ જો વાણના વાવટાની માથે તને જો હું મારી માતા સાઉન્ડા ભાળી જાઉં ને પછડી મેગીન દરિયાના પાણીમાં દોટી અને જો એક ઢીકો મારીને વાણનું પાટીઓનો ભાગું તો ઉતારો કાળિયો નહીં જેટલા વાણ નીકળતા પછી તો કાળિયો બેલ પછડીની માથે ઊભો રહી અને નેજવા કરીને આવી અંધારી રાતમાં વાણના હઠની માથે ધ્યાન રાખે ક્યાંય મારી દેવ દેખાય ક્યાંય ચામુંડા દેખાય પણ વિલાયતનું જે વાણ રાણી સિક્કાના રૂપિયાનું ભરેલું નીકળ્યું ને કાળી ને કાબરી પાંખોનો તાર કરીને કાળી દેવ સકલી બની અને જેમ ખોડિયાર નવઘણના ભાલે બેઠી હતી ને વિલાયતના વાણના હઠની માથે મારી સામુંડા આવી બાપ પણ ત્યાં તો જેના શસ્ત્ર રૂવાડા બેઠા થઈ ગયા અને જેમ મારી ભગવતી ચામુંડાએ કાળિયા ભીલની ભુજાની માલિપા જેમ બળ આપ્યું હોય ને બાપ એમ પછાડીને મેકીને દરિયાના પાણીની માથે દોટ મેકી જય અને મુઠ્ઠી વાળીને જય ચામુંડા કરીને આમ ઢીકો મારવા જાય ને ત્યાં મારી ચામુંડા કાળી દેવ ચકલી બનીને બેઠી હતી એટલું બોલી કે રવા દે મેં તને ચામુંડાએ એટલું બળ આપ્યું છે ઢીકો મારીશ ને તો વાણનું પાટિયું નહીં આખું વાણ ભાંગી જાય અને એમાં જે રાણી સિક્કાના રૂપિયા છે ને ઈ દરિયાના બેટમાં વ્યા જાય છે તને નહીં મળે ને કોઈ નહીં મળે પણ જાજા વાણના કઠોડાને પકડી
અને કોટડા હામી નજર કરીને ડોટ મેક કાળા માથાનો માનવી બકરીની કાન પકડી અને જેમ ઘરમાં લઈ જાય એમ અહીંથી કઠોડો પકડીને ડોટ મેક જો તને કોટડાની ખાળે પોગાડું વાણ હોતો તો તારી સાસના પોગાડી દઉં બાપ અને કોઈ ગરીબ ગુરબા આવે આંખમાંથી આહુડા પડતા આવે એને ખબર આવજે જા આજ હું તારો સમરથ ધણી હવે સામુંડા બેઠી સૌ